તો અમરેલી જિલ્લાના બગસરામાં ભારે પવન સાથે વરસાદી માહોલ જામ્યો। બગસરાના રસ્તાઓ જ્યાં લાંબા સમયથી સૂકાભટ પડ્યા હતા તે હવે વરસાદના આગમનથી પાણી થઈ ગયા છે। તો વરસાદના આગમનથી વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે। તો અમરેલીના બગસરામાં વાત કરીએ તો 48 કલાકથી વરસાદી માહોલ છે ને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે। रोड रस्ता जे गर्मीना कारणे सूका थई गया हता ते हवे वरसादना पाणीना कारणे आ रोड रस्तामां क्यांक भीनाश आवी रही छे अने लोको पण क्यांक आ वरसादने खूब ज माणी रह्या छे अने साथे साथे खेडूतोमां तो अनेरी खुशीनी लागणी फैलाई गई छे कारण के समग्र सौराष्ट्रमां सारो एवो वरसाद पड़ी रह्यो छे।